Namaste, Shivsha. Welcome, students, to unit number 3 of Financial Management, BCom Semester 5. Hi, I'm Abin Varghese. Let us start our unit number 3, that is loan financing. Now, what is basically loan financing would be discussed in detail in this chapter. એના સિવાય લોન ફાઇનાન્સિંગના ફાયદા, ગેરફાયદા અને લોન ફાઇનાન્સિંગ સિવાયના કેટલા વિકલ્પો તમારી પાસે ઉપલબ્ધ છે જે તમે આ યુનિટમાં ડિટેલમાં કે ડિસ્ક્રિપ્શનમાં ચર્ચા કરશો. આપણને ખબર છે કે કંપનીના નાણાકીય અથવા ફાઇનાન્શિયલ ડિસિઝન રિલેટેડ ઘણા બધા ડિસિઝન્સ હોય છે. જેમ કે ફોર એક્ઝામ્પલ ફર્મ કે કંપનીને કોમર્શિયલ એક્ટિવિટીઝ કરવાની હોય, ઇન્ડસ્ટ્રીયલ યુનિટ્સ કરવાના હોય, આ બધી વસ્તુ કરવા માટે એમને શું કરવું પડે? એમને ફાઇનાન્સની જરૂર પડે છે. તો શું કીધેલું? એઝ અ કોમર્શિયલ ઇન્ડસ્ટ્રીયલ યુનિટ, the outcome of beginning, middle or end of every activity is expressed in finance only. જ્યારે નાણાં ઉપયોગ કરવામાં આવે ત્યારે જ વધારે નાણાં બને છે. Besides, different institutions direct finance towards industries to fulfill their financial requirements. પોતાની financial requirements complete કરવા માટે અને જેના કારણે એમનું ઔદ્યોગિક વિકાસ થાય. their industrial development might be possible. જેમ કે આપણે કહીએ છીએ, સપોઝ આપણે એક રો મટીરિયલ લઈએ, let us say that raw materials A, તો ફર્મ કે કંપની શું કરે છે બેટા? ફર્મ કે કંપની સ્પેસિફિકલી આપણે ઓબ્ઝર્વ કરી છે કે એ રો મટીરિયલ ઉપર કાંઈ પણ પ્રકારની પ્રોસેસ કરે છે. either they do process or they do any kind of value addition. આ બધી વસ્તુ મૂક્યા પછી તે એ માર્કેટમાં આ વસ્તુ અવેલેબલ, એટલે એમના પ્રોડક્ટ્સ અવેલેબલ કરે છે. આ બધી સંસ્થાને ખાસ કરીને પોતાના ઇન્ડસ્ટ્રીને શેની જરૂર પડે છે? ફાઇનાન્સની જરૂર પડે છે. અને એ ઇન્ડસ્ટ્રીના ફાઇનાન્સને કયા ફોર્મની અંદર જરૂર પડે? ઇન ધ ફોર્મ ઓફ લોન. કે કેવા પ્રકારની લોન્સ બેટા જોઈએ છે? એ શોર્ટ ટર્મ પણ હોઈ શકે, લોંગ ટર્મ પણ હોઈ શકે, એ સિક્યોર્ડ પણ હોઈ શકે, અનસિક્યોર્ડ લોન્સ પણ હોઈ શકે છે. એટલે લોનની તો બધાને જરૂર પડે છે. તો લોન શું કહેવાય? તો લોન બેઝિકલી એક સમ કહેવાય છે જે કોઈ પણ એક ફર્મ પાસેથી લેવામાં આવે કોઈ ડેફિનેટ રેટ ઓફ ઇન્ટરેસ્ટમાં. રાઈટ? ફાઇન. તો આપણે ઓબ્ઝર્વ કરી કે હવે જે ટોપિક આપણે સ્ટાર્ટ કરવાનો છે એ છે લોન ફાઇનાન્સિંગ. સો વોટ ઇઝ લોન ફાઇનાન્સિંગ? લોન ફાઇનાન્સિંગ એટલે લોનથી તમે ફાઇનાન્સિંગ કરો છો, લોનથી તમે તમારે ફાઇનાન્શિયલ નીડ સેટિસ્ફાઈ કરો. So the financial requirement of a unit or a firm is either by short-term loan or through long-term loan. ટૂંક સમયનો લોન ક્રેડિટ કહેવાય અથવા લાંબા સમયનો લોન ક્રેડિટ કહેવાય. In finance, a loan is the lending of money by one or more individuals. એક અથવા એકથી વધુ individuals જ્યારે પણ કોઈ પૈસા ઉછીતા આપે છે, the recipient incurs a debt. મતલબ જે પણ વ્યક્તિ લોન લે છે, જે પણ વ્યક્તિ લોન પ્રાપ્ત કરે છે, એ શું ઇન્કર કરે છે? ઇન્કર એટલે શું બેટા? ઇન્કર એટલે આપણે કહી શકાય receives a debt and is usually liable to pay interest. Usually liable to pay interest. Usually liable to pay interest નો મતલબ શું થાય? નોર્મલી એ રિસ્પોન્સિબલ છે ઇન્ટરેસ્ટ પે કરવા માટે. On that debt until it is repaid as well as to repay the principal amount borrowed. પોતાનો પ્રિન્સિપલ અમાઉન્ટ બોરો કરવા માટે એ જવાબદાર હોય છે, સાથે સાથે અમુક ઇન્ટરેસ્ટ. હવે ઘણીવાર આપણે આ વર્ડ સાંભળેલું હશે, ઈએમઆઈ જે કહેવાય છે, જેને ઇક્વેટેડ મંથલી ઇન્સ્ટોલમેન્ટ્સ કહેવાય છે, હપ્તા જે કહેવાય છે. મતલબ એ પણ સુવિધા લોન ફાઇનાન્સિંગની અંદર ઉપલબ્ધ રહે છે. એટલે પહેલી વસ્તુ જે આપણે શીખા એ છે કે લોન ફાઇનાન્સિંગ હકીકતમાં છે શું, અને લોન ફાઇનાન્સિંગ કેવી રીતે કોઈ પણ એક ફર્મ કે કોઈ પણ એક ઇન્ડિવિજ્યુઅલને કેવી રીતે મદદરૂપ થઈ શકે છે અને કેવી રીતેનું પેમેન્ટ આપણે કરી શકાય. રાઈટ? ફાઇન. તો લોન ફાઇનાન્સિંગને આપણે ડિવાઈડ કરવા માટે બે રીતે આપણે અપનાવીએ છીએ. ધ ફર્સ્ટ technique is short term loan. The second technique or the second types of loan that we can avail is a long term loan. તો શોર્ટ ટર્મ લોન એટલે શું? તો એવી લોન જે એક દિવસથી લઈને એક વર્ષ સુધી જે લોન ચાલે એને તમે શોર્ટ ટર્મ લોન કહો છો. લોંગ ટર્મ લોન શું કહેવાય? તો એક વર્ષથી લઈને 5 વર્ષ અથવા 5 વર્ષ કરતા વધુ સમયગાળા માટે જે લોન લેવામાં આવે એને આપણે લોંગ ટર્મ લોન તરીકે કહેતા હોય. તો શોર્ટ ટર્મ ફાઇનાન્સિંગ એટલે શું? when capital required in business for raw material requirement, જેમ કે આપણને ખબર છે કે કેપિટલ કે મૂડી કેમ જરૂર પડે છે, તો જેમ આપણે પહેલા જ પોઈન્ટની અંદર સમજી શકી, કાચો માલ લેવા માટે, ગુડ્સ ખરીદી કરવા માટે, પગાર ચૂકવવા માટે, એનર્જી જે કહેવાય છે, બિલ્સનું પેમેન્ટ હોય છે. બિલ એટલે કયું? ગેસના બિલનું પેમેન્ટ હોય છે, સાથે સાથે ઇલેક્ટ્રિસિટીના બિલનું પેમેન્ટ હોય છે, ઇન્ટરનેટ પેમેન્ટ હોય છે, વહીવટી ખર્ચો જેમ કે સ્ટેશનરી, પેન, પેન્સિલ, જેમ કે ક્લીનલીનેસ માટે ફિનાઇલ, સાબુ વગેરે વગેરે. ઇટ ઇઝ કોલ્ડ શોર્ટ ટર્મ કેપિટલ.
Generally, the working capital is always for short term. Normally, working capital ટૂંક સમય માટે જ હોય છે. It is used in business unit for its day-to-day management. Business unit day-to-day management માટે ખાસ ઉપયોગ કરવામાં આવે છે. તો short term loan એટલે શું કહેવાય? Short term loan or credit is the requirement of working capital. Short term loan or credit is the requirement of working capital. The basic objective of short term loan is to fulfill the requirement of working capital. Working capital ની complete requirement fulfill કરવી. And it creates the financial requirement of the business. Financial requirement એક business ની બનાવે છે from one day, એક દિવસથી લઈને એક વર્ષ સુધી, 1 day to 1 year સુધી આ બધી requirement create કરે. હવે what are the characteristics? એટલે short term loan ની characteristics શું છે? Short term loan is related with very short period of time. બહુ ટૂંકા સમય માટે હોય છે. That means its period ranges from 1 day to 1 year. એક દિવસથી લઈને એક વર્ષ સુધીના પીરિયડમાં શોર્ટ ટર્મ લોન ચાલી શકે છે. શોર્ટ ટર્મ લોન ખાલી એક જ હેતુ માટે આપણે યુઝ કરી શકાય કે એક જ પર્પસ માટે આપણે યુઝ કરી શકાય. The purpose is that it is useful in filling the requirement of working capital. કાર્યશીલ મૂડી માટે તમે શોર્ટ ટર્મ કેપિટલનો ઉપયોગ કરી શકો છો. It is the tool for business industry in the situation of recession. જેમ કે અત્યારે સમયનો અત્યારે મંદીનો માહોલ ચાલતો હોય તો જ્યારે પણ મંદીનો માહોલ ચાલે ત્યારે કોઈ પણ ધંધાને શોર્ટ ટર્મ કેપિટલને યુટિલાઇઝ કરવું હોય ત્યારે ખાસ કરીને એ શોર્ટ ટર્મ લોન્સનો ઉપયોગ કરે છે, જેના કારણે કોમ્પિટિશન પણ મીટ થઈ જાય છે અને સાથે સાથે સેલ્સ ટાર્ગેટ પણ અચીવ થાય. Its interest goes high and a zero burden is created on deposits. કોઈ પણ પ્રકારનો બર્ડન ડિપોઝિટ્સમાં ક્રિએટ થતો નથી. It is essential to timely repay the short term loan. નક્કી કરવાનું હોય છે કે ટૂંક સમયના લોન્સ ક્રિએટ કરવાના હોય as it increase the burden in the business. બરોબર, જેના કારણે બિઝનેસ ઉપર બોજ વધે. હવે આ શોર્ટ ટર્મ લોનની એક ગેરફાયદો છે that normally short term loans are having high cost of capital. એનો મતલબ બહુ વધુ પડતી કોસ્ટ ઓફ કેપિટલ, એટલે જે પણ કેપિટલ ઓબ્ટેન કરતા હોય એમાં વધારે કિંમત રાખવી પડે. સાથે સાથે આપણે ઓબ્ઝર્વ કરી કે એનો રેટ ઓફ ઇન્ટરેસ્ટ પણ રિલેટિવલી ખૂબ જ હાઈ હોય છે. બરોબર, ઓકે. હવે આ આખી સ્લાઇડ જે છે એ બહુ જરૂરી બને છે. એનું રીઝન શું? The sources of short term loan. Now what are the sources of short term loan? So we could observe the sources of short term loan are business creditors, commercial banks, public deposits, financial companies, accrual એટલે મતલબ ભેગો જે થાય, અને એડવાન્સ ફ્રોમ કસ્ટમર્સ. કોમર્શિયલ બેંક શું આપે આપણને? લોન્સ આપે છે, કેશ ક્રેડિટ આપણને આપે, મતલબ કેશ એડવાન્સમાં આપે છે, ઓડી આપે છે, ઓવરડ્રાફ્ટ આપે છે, મતલબ રાખેલી રકમ ઉપર વધારે લોન આપે. પછી લીઝ ઓર હાયર પરચેસ. લીઝ ઓર હાયર પરચેસ એટલે શું? તો આપણે આઈધર એને ભાડે રાખી શકાય અથવા એને ભાડે રાખીને ખરીદી શકાય. મર્ચન્ટ બેન્કિંગ, તો મર્ચન્ટ બેન્કિંગ એક્ટિવિટીઝ એટલે શું? મર્ચન્ટ બેન્કિંગનો મતલબ થાય કોઈ પણ નવો ધંધો ખોલવો હોય તો કેવી રીતે તમે ખોલી શકો, વાયબિલિટી શું છે, સ્પોન્સરશિપ કેવી રીતે કરી શકાય, એઝ સ્પોન્સર ઓફ ધ ઇશ્યુ, ક્રેડિટ સિન્ડિકેશન, ક્રેડિટ ભેગું કેવી રીતે કરવું, સર્વિસ કેવી રીતે આપવી, ઇન્વેસ્ટમેન્ટ મેનેજમેન્ટ કરવું. આ બધા ડિટેલ્સ આપણે ખાસ કરીને સમજી શકાય. નેક્સ્ટ ટોપિક that we are going to discuss is long term financing. તો લોંગ ટર્મ ફાઇનાન્સિંગ એટલે શું થાય? તો the term long means medium term and long term. એટલે આ પહેલા જ સેન્ટેન્સ ઉપરથી આપણને ખબર પડી જાય છે કે લોંગ ટર્મ ફાઇનાન્સિંગ નો મતલબ શું થાય. લોંગ ટર્મ ફાઇનાન્સ નો મતલબ થાય છે ભાઈ માધ્યમ ટર્મ થી લઈને લોંગ ટર્મ લોન્સ માટે ઉપયોગ કરવામાં આવે છે. The loans for the period between 1 to 5 years is what we call as a medium term, right? એ જ રૂપે 5 થી 10 years સુધી માટે આપણે કહીએ છીએ લોંગ ટર્મ. એટલે 1 થી લઈને 10 years સુધીના પીરિયડ ઓફ ગેપ માટે જે લોન્સ આપવામાં આવે એને આપણે ભેગા મળીને લોંગ ટર્મ લોન્સ કહેશું. The characteristics of long term loans is very different in comparison to short term loans. Cost of capital મતલબ લોંગ ટર્મ લોન્સ તમે લો છો એ મેળવવા કે પ્રાપ્ત કરવા માટે જે કિંમત તમારે ચૂકવી પડે એ રિલેટિવલી લોવર હોય છે, ઇન્ટરેસ્ટ પણ ઓછી હોય. Now what are the characteristics of short term loan and long term loan? તો ટર્મ લોન જે કહેવાય ગેટ સેક્શન ફોર મોર ધેન વન ઓફ ધ ફોલોઈંગ રીઝન્સ. કયા કારણસર આપણે ટર્મ લોન્સ સેન્કશન થાય? સેન્કશન એટલે મંજૂરી કેમ આપવામાં આવે? તો પહેલો ટર્મ તમને લખેલો છે વિકાસ કરવા માટે, સુધારો કરવા માટે, ગ્રોથ કરવા માટે અને આધુનિકરણ કરવા માટે, મોડર્નાઇઝેશન ફોર ઇન્ડસ્ટ્રી. ફોર રિક્વાયરમેન્ટ ઓફ લોંગ ટર્મ કેપિટલ ઓર વર્કિંગ કેપિટલ, લાંબા સમયનો કેપિટલ કે વર્કિંગ કેપિટલ તમારે જોતો હોય એના માટે.
For the objectives like at the time of maturity of bonds, જ્યારે bonds mature થતી હોય જેના કારણે cost of interest ઘટી શકે for paying interest and redeemable preference shares ચૂકવવા પડે. સેકન્ડ આપણે કહી શકાય security. Generally the term loan is secure. Term loan secure કેમ હોય છે? It is sanctioned against immovable property. મતલબ કોઈ પણ પ્રકારની ફિક્સ કેપિટલ જે કહેવાય છે, જેમ કે કોઈ જમીન કહેવાય, કોઈ મકાન કહેવાય, or financial organization chooses mostly the immovable properties. એવી પ્રોપર્ટીઝ યુઝ કરે છે જે નોર્મલી મૂવ થતી નથી, જેમ કે લેન્ડ બિલ્ડિંગ એસેટ્સ કહેવાય છે. For another option they select movable assets. Now what is the time period? તો તમને લખેલું છે term loan is sanctioned between 1 to 15 years. એની આપણે વાત જ થઈ છે, પણ ઘણીવાર એવું પણ થઈ શકે છે it is found to be a period of 8 to 15 years. The amount of loan એટલે quantity of loan જે કહેવાય and time period are decided on the capacity of the project and the repayment starts within 2 to 3 years. 2 થી 3 વર્ષમાં repayment બાકી છે. The formal agreement is the term loan is sanctioned on the basis of formal agreement. Formal agreement is prepared. એક કરાર નક્કી થાય છે. Keeping in view the agreement elements, મતલબ કેવા કેવા તત્વો જે ઇન્ટ્રોડ્યુસ કરવાના હોય, conditions, sanctioner, securities, આ બધી વસ્તુ. The firm taking the loan, મતલબ જે પેઢી લોન લે છે, and sanctioning organization reach an agreement after the negotiation after making clear the limit of interest. મતલબ કેટલી ઇન્ટરેસ્ટ આપી શકે, કેટલું એમના માટે બની શકે, and system of appointing director. ફિફ્થ one આપણે કહી શકાય પાર્ટિસિપેશન બેસિસ. પાર્ટિસિપેશન બેસિસ નો મતલબ શું? કયા આધારે તમે પાર્ટિસિપેટ કરી શકો. Now if the amount of term loan is very large, જો ટર્મ લોન ની માત્રા બહુ હાઈ હોય, then different organization form a syndicate. So what is a syndicate? તો હું લખી નાખું છું. Syndicate indicates group with common objective. So some of the partnership are based on constitutional rules. મતલબ અમુક અમુક પાર્ટનરશિપ્સ ખાસ કરીને આપણે ઓબ્ઝર્વ કરી શકાય કે સાંવિધાનિક નિયમો અને નીતિ ઉપર આધાર રાખવામાં આવે છે. And strict limitations in which the distribution of risk, જે પણ risk નું distribution હોય છે એની મહત્વતા આપણને ધ્યાનમાં રખાય. Fine. The next thing that we can observe is it introduces financial discipline. Now what is financial discipline? The term loan introduces specific financial discipline. How does this financial discipline enhanced or assessed? તો પહેલી વસ્તુ જે જોવામાં આવે છે કે જે પણ વ્યક્તિ નાણાં આપતો હોય કે ફાઇનાન્સ આપતો હોય એ કેશ ફ્લો રેગ્યુલર ઇન્ટરવલે કરે છે કે નથી કરતો. એના આધારે એ ફર્મ કે એ ઇન્ડિવિજ્યુઅલની ક્રેડિટ વર્ધીનેસ અસેસ થાય છે. ક્રેડિટ વર્ધીનેસ એટલે શું? તો કોઈ પણ ફર્મની કેરેક્ટર સર્ટિફિકેટ કહેવાય. મતલબ કોઈ પણ ફર્મ ટ્રસ્ટવર્થી છે, જેને ફંડ્સ આપી શકાય, જે અપ્રોપ્રિએટલી યુઝ કરી શકે છે, કેટલા ડ્યુરેશનમાં એ પાછા આપે છે, કોઈ પણ પ્રકારના પાસ્ટમાં બેડ ડેટ્સ કે બેડ લોન્સ ફર્મે એક્સપિરિયન્સ કર્યા છે, આ બધી વસ્તુ જ્યારે પણ કોઈ નવી લોન લેવાની હોય બિઝનેસને ત્યારે જરૂર પડે છે. તો જેમ છેલ્લી લાઈનમાં લખેલું છે શું? ઓલ ધીસ મેટર્સ કમ્પલ્સરીલી compel the borrower to prepare proposed cash flow register. Now what is the meaning of proposed cash flow register? It means expected profit statements. શું એક્સપેક્ટ કરે છે કે ફ્યુચરની અંદર એને કેટલું પ્રોફિટ થશે, પ્રોફિટનો પીરિયડ, પ્રોફિટની પીરિયોડોસિટી, સાથે સાથે પ્રોફિટનું ડિસ્પોઝમેન્ટ, જેના કારણે બિઝનેસમાં એક પ્રકારની ડિસિપ્લિન કે શિસ્તતા આવે છે અને મેક્સિમમ વેલ્યુ ફર્મને ગેઇન થાય. સેવન્થ પોઈન્ટ આપણે ઓબ્ઝર્વ કરીએ છીએ, there is a refinance of facility. તો કોમર્શિયલ બેંક્સ પ્રોવાઇડ રિફાઇનાન્સ ફેસિલિટી. કેવી રીતે? ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ બેંક જે IDBI છે પ્રોવાઇડ સચ ફેસિલિટી, so there is risk in it, but prominent commercial banks take such risk. Which are the sources of term loans? So IFC એક સોર્સ કહેવાય છે. IFC કેવી રીતે સોર્સ કહેવાય? After the independence, the Industrial Finance Corporation was established to provide long-term financial loan for rapid industrial development. As per the law passed by the Parliament in 1st July 1948, હેતુ શું છે IFCI નો? The main objective of IFCI is to provide medium and long-term financial assistance, માધ્યમ અને લાંબા સમયના assistance to large-scale industrial undertakings, particularly when ordinary bank accommodation does not suit the undertaking or finance cannot
be profitably raised by consent issue of shares. એનો મતલબ થાય મુખ્ય હેતુ શું છે? જેના કારણે કોઈ પણ એક સામાન્ય ફર્મ જ્યારે પ્રોફિટેબલી ઇશ્યુ ઓફ શેર્સ થી પોતે ફાઇનાન્સની નીડ સેટિસ્ફાઈ ન કરી શકે છે ત્યારે IFCI ફંડ્સ પ્રોવાઈડ કરશે. ફંક્શન શું છે IFCI નો? The corporation grants loans and advances to industrial concerns. એ સંસ્થા લોન આપે છે અને એડવાન્સમાં ફાઇનાન્સ આપે છે કોઈ પણ ઇન્ડસ્ટ્રીયલ કન્સર્નને. The granting of loans both in રૂપીસમાં પણ હોય છે અને ફોરેન કરન્સીમાં પણ. The corporation underwrites the issue of stocks, bonds, shares, etc. The corporation can grant loans only to public limited companies and cooperatives, but not to private limited companies and partnership firms. IFCI નું મેનેજમેન્ટ કોણ કરે છે? તો IFCI is managed by a board of directors headed by a chairman who is appointed by Government of India in consultation with RBI. The chairman holds his position. Chairman કેટલા ડ્યુરેશન માટે હોલ્ડ કરે છે? 3 વર્ષ માટે. Of the 12 directors, 4 are nominated by the IDBI. 4 IDBI nomination રાખે છે. 3 of whom are experts in the field of industry, labor and economics, and 4th is the general manager of IDBI. The remaining 8 directors are nominated. 2 directors are nominated for a term of 4 years by each of the following scheduled banks, cooperative bank, insurance company and investment companies, making up 8 directors. આ તો conditions જ છે. Now we will be discussing working of the IFC in the coming lecture. I think with the second part તો no કહેવાય, but this would be perhaps the 8th or the 9th part of financial management. Please revise each and every video very carefully. હું માનું છું કે તમે બધાને જોતા હશો. સાથે સાથે please take down the notes that are being prepared for you. Finally, university examinations ક્યારે પણ આવી શકે છે, so be ready for it. Thank you very much. Have a nice day.